હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ વેજીટેબલ્સથી ભરપૂર મિક્સ વેજીટેબલ પરોઠા। આ પરોઠા ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે। જો બાળકો અમુક વેજીટેબલ્સ ન ખાતા હોય તો આ રીતે પરોઠા બનાવશો તો બાળકોથી લઈને મોટા પણ ખાશે। તો વેજીટેબલ્સથી ભરપૂર મિક્સ વેજીટેબલ પરોઠા કેવી રીતે બનાવવા તે જોઈએ। વેજીટેબલ પરાઠા બનાવવા માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈશું। તો તેના માટે મેં અહીંયા 2 કપ ઘઉંનો લોટ લીધો છે, ઝીણો। આપણે જે રોટલી બનાવીએ છીએ એ જ લોટ છે। હવે આપણે એમાં અડધી ચમચી મીઠું અને 2 ચમચી જેટલું તેલનું મોણ નાખીશું। હવે મોણને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું। આ રીતે મોણ મિક્સ થઈ ગયું છે। હવે આપણે પાણી વડે લોટ બાંધી લઈશું। રોટલીનો લોટ બાંધીએ એ રીતનો જ આપણે બાંધવાનો છે। વધારે ઢીલો કે વધારે કડક નથી બાંધવાનો, આપણે જે મીડિયમ બાંધીએ છીએ એવો જ બાંધવાનો છે। આ રીતે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈશું। લોટ બંધાઈ ગયો છે। હવે તેલવાળો હાથ કરીને મસળી લઈશું। આ રીતે મસળી લઈશું। હવે આપણે લોટને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું। ત્યાં સુધીમાં વેજીટેબલ્સ કાપીને તેનું કટિંગ કરીને તેનું સ્ટફિંગ બનાવી લઈશું। સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા બધા વેજીટેબલ્સ કટિંગ કરીને લઈ લીધા છે। તો તેમાં કેપ્સિકમ ઝીણા સમારીને લીધા છે, કાંદા ઝીણા સમારીને લીધા છે, કોબી છીણીને લીધી છે, એકદમ બારીક કટિંગ કરવાનું છે આપણે એટલે મેં છીણીને લીધી છે, બીટ પણ મેં છીણીને લીધું છે અને ગાજર પણ છીણીને લીધું છે। અહીંયા તમને જે વેજીટેબલ્સ ભાવતા હોય તે તમે લઈ શકો। મેં અહીંયા કટિંગ બોર્ડ લીધું છે એ ઓરિજિનલ શાકનું છે। જો તમારે ઓનલાઈન પરચેસ કરવું હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે। હવે આપણે સ્ટફિંગ બનાવી લઈશું। હવે આપણે જે અહીંયા વેજીટેબલ્સ કટિંગ કરીને રાખેલા છે એ બધા મિક્સ કરીશું। કાંદા, ગાજર, કેપ્સિકમ। હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી ચાટ મસાલો એડ કરીશું। હવે આપણે આમાં થોડું ચીઝ એડ કરીશું, ખમણેલું। તમારે પનીર નાખવું હોય તો તમે પનીર પણ નાખી શકો। એક ચમચી ગ્રીન ચટણી નાખીને બધું મિક્સ કરી લઈશું। હવે આપણે આમાં વધારે મસાલા નથી એડ કરતા। આ રીતે બધા વેજીટેબલ્સને મિક્સ કરી લઈશું આ રીતે મસાલા સાથે। સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે તો હવે આપણે પરોઠા બનાવી લઈશું। લોટને 10 મિનિટ જેવું થઈ ગયું છે। હવે એકવાર આ રીતે મસળીને હવે આપણે પરોઠા બનાવી લઈશું। આ રીતનો મેં અહીંયા લુઓ બનાવી લીધો છે। હવે આપણે પરોઠું વણી લઈશું। તો થોડો કોરો લોટ નાખીને આ રીતે પરોઠું વણી લઈશું। આ પાટલી અને વેલણ પણ ઓરિજિનલ શાકના છે। ક્વોલિટી પણ એકદમ સારી છે। જો તમારે ઓનલાઈન પરચેસ કરવા હોય તો તમે કરી શકો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે। પરોઠું વણાઈ ગયું છે, એક પરોઠું વણાઈ ગયું છે। હવે આપણે આના પર મૂકવા માટે બીજું પરોઠું પણ વણી લઈશું। તો એ રીતનો મેં બીજો લુઓ બનાવી લીધો છે।
હવે કોરો લોટ નાખીને આપણે બીજું પરોઠું વણી લઈશું. બીજું પરોઠું પણ વણાઈ ગયું છે. તો આપણે આના પર સ્ટફિંગ લગાવી દઈશું. તો સૌથી પહેલાં આના પર આપણે ગ્રીન ચટણી લગાવીશું. ગ્રીન ચટણી કોથમીર અને ફુદીનામાંથી મેં બનાવેલી છે. એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હવે આના પર સ્ટફિંગ લગાવીશું. હવે આ રીતે સ્ટફિંગ લગાવી દઈશું. હવે આપણે આના પર બીજું પરોઠું જે વણેલું છે એ રાખી દઈશું. આ રીતે ફરતું પ્રેસ કરી દઈશું એટલે સ્ટફિંગ છે એ નીકળે નહીં. અને થોડું વણી લઈશું આ રીતે. પરોઠાને હવે આપણે ફ્રાય કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા નોનસ્ટિક તવી લીધી છે. તેના પર 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. તવી ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે આના પર પરોઠું રાખી દઈશું. હવે આના પર પરોઠું રાખીને આપણે થોડું તેલ લગાવી દઈશું. અને મીડિયમ ફ્લેમ પર આપણે ફ્રાય કરવાનું છે પરોઠાને. પરોઠું એક બાજુ ફ્રાય થઈ ગયું છે. હવે પલટાવી દઈશું. હવે આ રીતે આપણે ઉપરથી તેલ લગાવી દઈશું. પરોઠું ફ્રાય થઈ ગયું છે. હવે કાઢી લઈશું. પરોઠું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એના ટુકડા કરી લઈશું. આ રીતે પીઝા કટર વડે ટુકડા કરી લઈશું. તમારે જે રીતના કરવા હોય એ રીતે તમે કરી શકો. એકદમ સરસ પરોઠું તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ વેજીટેબલ પરોઠું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આના પર થોડું ચીઝ ખમણીને નાખીશું. આ રીતે ચીઝ નાખવું બિલકુલ ઓપ્શનલ છે. જો તમારે ન નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો. તો બનીને તૈયાર છે મિક્સ વેજીટેબલ પરોઠા.